students, good morning. I, Dhaval Shangani, welcome you all in Saraswati Group of Education. Students, તમે જાણો છો કે આપણે અત્યારે ગ્રામરના ટોપિક ચાલી રહ્યા છે. તો ગ્રામરના ટોપિકમાં આપણો પહેલો ટોપિક કયો છે? પ્રેપોઝિશન. પ્રેપોઝિશનનો મતલબ થાય છે નામયોગી અવયવ, જેનો આપણે ઇન્ટ્રોડક્શન, પ્રાથમિક માહિતી, એટલે કે પ્રેપોઝિશન કોને કહેવાય છે એ આપણે અગાઉના લેક્ચરમાં એટલે કે ઇન્ટ્રોડક્શન લેક્ચરમાં જોઈ ગયા. પરિવારને રીકેપ કરી લઈએ. તો કે પ્રીપોઝિશન એટલે શું, અર્થ શું? તો કે પ્રી એટલે પહેલા, પોઝિશન એટલે સ્થાન, એટલે શબ્દનું પહેલા સ્થાન. હવે ગુજરાતીમાં જ્યારે આપણે બોલીએ છીએ બરોબર, કે કોઈ પણ વસ્તુ કે સ્ટુડન્ટ ક્લાસમાં છે, તો માં ક્યાં આવ્યું? ક્લાસની પછી આવ્યું. સ્ટુડન્ટ ઇન ધ ક્લાસ. જ્યારે ઇંગ્લિશમાં ઇન, ઇન એટલે માં, ક્યાં આવ્યું? તો કે ક્લાસની પહેલા. તો પ્રેપોઝિશનને ઇંગ્લિશમાં નામની પહેલા, નામ કે સર્વનામ કે વિભક્તિ ની પહેલા મૂકવામાં આવે છે પ્રી એટલે કે પોઝિશન. બરોબર. આજે આપણે જે પાર્ટ 1 માં અભ્યાસ કરવાના છીએ એવા પ્રીપોઝિશન છે ઓન એટલે ઉપર અથવા પર, બીજું છે અવર એટલે પર ઉપર એટલે ઉપર થઈને, અને થર્ડ છે અંડર નીચે. આપણે આ ત્રણ પ્રેપોઝિશનનો વિગતવાર ટર્ન બાય ટર્ન અભ્યાસ કરીશું. પહેલું જોઈએ ઓન એટલે પર અથવા ઉપર. જ્યારે કોઈ વસ્તુ કે વ્યક્તિ કોઈના ઉપર અડીને પડેલી હોય ત્યારે ઓન વપરાય છે. એટલે કે જ્યારે કોઈ વસ્તુ કે વ્યક્તિ કોઈના ઉપર અડીને પડેલી હોય ત્યારે ઓન વપરાય છે. એટલે કે એનું એક્ઝામ્પલ છે, there is a new book on the table. એટલે કે ત્યાં ટેબલ ઉપર એક નવું પુસ્તક છે. તો ટેબલ અને પુસ્તક આ બંનેનો સંપર્ક થયો, બંને એકબીજાને ટચ થયા ત્યારે ઓન વાપરવામાં આવે છે. એટલે કે અડીને જે વસ્તુ પડેલી હોય, there is a book on the table, બરોબર, there is a duster on the table અથવા bench, there is a bag on the floor, કે જમીન ઉપર એક બેગ પડેલી છે. તો આ બધા એના એક્ઝામ્પલ છે. કોઈ વસ્તુ, જ્યારે એનો બીજો ઉપયોગ છે, કોઈ વસ્તુ કે વ્યક્તિ કોઈ સપાટી ઉપર અડીને રહેલી છે તેવું બતાવવા ઓન વપરાય છે. હવે કોઈ વસ્તુ કે વ્યક્તિ કોઈ સપાટી ઉપર અડીને, એટલે કે there is a clock on the wall, તો કે આ wall છે, for example આ wall છે, તો આની ઉપર શું છે? તો કે ઘડિયાળ. તો એ ઘડિયાળ અને દીવાલનો શું છે? સંપર્ક થયેલો છે. ઘડિયાળ દીવાલ સાથે જોઈન્ટ છે એટલે ઓન વાપરવામાં આવે છે. એટલે કે there is a clock on the wall. જો મેં જે અંડરલાઈન કર્યું છે મિત્રો, એ પ્રીપોઝિશન છે. શું છે? નામયોગી અવયવ. ત્યાં દીવાલ પર ઘડિયાળ છે. હવે થર્ડ ઉપયોગ, થર્ડ યુઝ શું છે ઓન નો? તો કે કોઈ તારીખ, વાર, તહેવાર કે પ્રસંગ. ફરી વાર, કોઈ તારીખ, વાર, તહેવાર કે પ્રસંગ માટે પણ ઓન વપરાય છે. બરોબર. કોઈ તારીખે આ બનાવ બનવાનો છે, કોઈ વારે આ ઘટના થવાની છે, આ પ્રસંગ છે, આ તહેવાર આવવાનો છે, એનો જે આપણે ઇંગ્લિશમાં એનું સ્પીચ દેવી હોય, સ્પોક કરવું હોય તો ઓન વપરાય છે. ફોર એક્ઝામ્પલ 10મી ડિસેમ્બર એવું કહેવું હોય તો ઓન 10th ડિસેમ્બર, રવિવારે એવું કહેવું હોય તો ઓન સન્ડે, દિવાળીએ એવું કહેવા માટે ઓન દિવાળી, નેક્સ્ટ લગ્નના દિવસે એટલે કે ઓન મેરેજ ડે. એટલે કે આ તારીખનું ઉદાહરણ છે, તારીખનું ઉદાહરણ છે 10મી ડિસેમ્બર, વાર એટલે રવિવારનું ઉદાહરણ છે, તહેવાર દિવાળી, અને પ્રસંગ તો કે લગ્નના દિવસે ઓન મેરેજ ડે. તો આપણે ઓન નો ઉપયોગ જોયા. હવે સેકન્ડ જોઈએ છીએ આપણે અવર, પર ઉપર કે ઉપર થઈને. અવર એટલે શું મતલબ થશે એનો? પર ઉપર અથવા ઉપર થઈને. અમુક વસ્તુ બીજી કોઈ વસ્તુ કે વ્યક્તિની એકદમ ઉપર છવાયેલી છે તેવું બતાવવા માટે અવર વપરાય છે. અવર ક્યારે વપરાય છે મિત્રો? તો કે અમુક વસ્તુ બીજી કોઈ વસ્તુ કે વ્યક્તિની એકદમ ઉપર છવાયેલી છે, એટલે કે એનો ટચ નથી થતો. મારું હેડ છે તો હેડની ઉપર શું છે? તો કે સીલિંગ આવે, ફેન આવે, એર કન્ડિશન પણ આવે, સ્કાય પણ આવે, બર્ડ્સ ફ્લાઇંગ કરતા પણ આવે. આ બધા એના એક્ઝામ્પલ છે. ધ સ્કાય ઇઝ અવર હેડ્સ, સ્કાય ઇઝ અવર અવર હેડ્સ. આયા બે અવર છે, ઉચ્ચાર બે નો એક જ છે પણ અર્થ અલગ છે. આયા અવર એટલે ઉપર અને આ અવર એટલે આપણા. તો કે આકાશ ક્યાં છે? તો કે આપણા માથા પર છે. તો આકાશ અને આપણા માથાનો મિત્ર સંપર્ક થાય છે નહીં.
જ્યારે ઓન માં શું હતું કે બે વસ્તુનો સંપર્ક હતો, જ્યારે અવર માં શું છે બે વસ્તુનો સંપર્ક નથી. કહેવામાં શું આવે છે કે પક્ષીઓ ક્યાં ઉડી રહ્યા છે, અવર હેડ, આપણા માથા ઉપર ઉડી રહ્યા છે, આપણા માથા ઉપર માખીઓ ગણગણી રહી છે, મચ્છરો ઉડી રહ્યા છે. તે માથા અને મચ્છરનો સ્પર્શ ન થતો હોય, હા ક્યારેક માખી મચ્છર માથા ઉપર બેસતા હોય, પણ જનરલી મોટા ભાગે શું હોય, આપણા વાત કરીએ એટલે આપણા માથાની સપાટી ઉપર ફરી રહ્યા હોય, પંખો ફરે છે, આપણા માથા ઉપર પંખો ફરે છે આપણે બોલીએ ને, પણ પંખો આપણા માથા ઉપર ફરતો હોય મિત્રો નહીં, એટલે કે આપણા માથાની ઉપરના ભાગમાં ફરતો હોય. નેક્સ્ટ એનો ઉપયોગ આપણે જોઈએ, અમુક વસ્તુ બીજી કોઈ વસ્તુ કે વ્યક્તિની ઉપર થઈને પસાર થાય એટલે કે ગતિ કરતી હોય ત્યારે ઓવર વપરાય છે. ફરીવાર આપણે રિપીટ કરીએ, અમુક વસ્તુ બીજી કોઈ વસ્તુ કે વ્યક્તિની ઉપર થઈને પસાર થાય એટલે કે ગતિ કરે ત્યારે ઓવર વપરાય છે. એટલે કે એનું એક્ઝામ્પલ છે, ધ વોટર ઇઝ ફ્લોઈંગ ઓવર ધ બ્રિજ. બ્રિજ, બ્રિજ એટલે પુલ. તો આપણે એમ કહીએ કે ફૂલ વરસાદ આવ્યો, ડેમના દરવાજા ખોલી નાખ્યા, તો શું થયું, તો કે નદી છે બે કાંઠે વહેવા લાગી. હવે નદી છે, નદીને એક પારથી બીજે પાર જવા માટે શું હોય, તો કે પુલ હોય. નદીના એક પારથી બીજે પાર જવા માટે શું હોય, પુલ હોય. તો પુલમાં શું હોય, તો કે જ્યારે પાણી ફૂલ વહેતું હોય ત્યારે બ્રિજની ઉપરથી પસાર થતું હોય. આપણે અત્યારે સમાચારમાં જોઈએ જ છીએ બરાબર કે પુલ ઉપર થઈને પાણી પસાર થઈ રહ્યું છે, તો કે પાણીની ગતિ છે ક્યાં થાય છે, તો કે પુલ ઉપર થઈને પસાર થવામાં પાણી છે. તો કે ધ વોટર ઇઝ ફ્લોઈંગ ઓવર ધ બ્રિજ, પુલ ઉપર થઈને પાણી વહી રહ્યું છે. હવે ત્રીજો ટોપિક જોઈએ છે, અંડર. અંડર એટલે નીચે. હવે અંડર છે ને ઓવર નો વિરોધી પ્રિપોઝિશન છે. ઓવર એટલે ઉપર અને અંડર એટલે નીચે. આપણે ગુજરાતીમાં બોલીએ ને ઉપરનો વિરોધી નીચે, તો નીચેનો વિરોધી ઉપર. કોઈ વસ્તુ કે વ્યક્તિ કોઈ વસ્તુની નીચે છે તેવું બતાવે છે. કોઈ વસ્તુ કે વ્યક્તિ કોઈ વસ્તુની નીચે છે તેવું બતાવે છે, એટલે કે કોઈ વસ્તુ કોઈ વસ્તુની નીચે પડેલી છે બરોબર. માય બેગ ઇઝ અંડર ધ ટેબલ, મારું બેગ છે એ ટેબલની નીચે છે. ધ કાઉ ઇઝ સિટિંગ અંડર ધ ટ્રી, ગાય છે ઝાડની નીચે બેઠી છે. તો આ એના એક્ઝામ્પલ છે. યોર ટોયસ આર અંડર ધ કોટ, કોટ સીઓટી, કોટ એટલે પલંગ. અહીંયા તમને એક નવો શબ્દ પણ જાણવા મળશે, સીઓટી કોટ એટલે પલંગ. યોર એટલે તારા પણ થાય, તમારા પણ થાય. ઓકે, કે તારા તો તમારા રમકડા પલંગ નીચે છે બરોબર. તારા ક્યારે કહી શકીએ, સરખી એજ હોય, અને તમારા ક્યારે કહેવાય, આપણાથી એલ્ડર હોય બરોબર. તો કે તારા તો તમારા રમકડા પલંગ નીચે છે. ફરીવાર આપણે આ ત્રણેય ટોપિકનો રિકેપ લઈ લઈએ. પાર્ટ 1 માં આપણે પ્રિપોઝિશનની વિગતવાર અભ્યાસમાં ક્યાં ક્યાં પોઈન્ટ જોયા, તો કે ઓન એટલે ઉપર. ઓન એટલે ઉપર એટલે શું, તો કે બે વસ્તુ એકબીજાને સ્પર્શ કરીને પડી હોય ત્યારે ઓન પ્રિપોઝિશન વાપરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, ધેર ઇઝ અ ન્યુ બુક ઓન ધ ટેબલ, એટલે કે ટેબલ ઉપર નવી ચોપડી પડેલી છે. માય બુક ઇઝ ઓન ધ ટેબલ, મારી બુક ટેબલ ઉપર છે. માય ડસ્ટર ઇઝ ઓન ધ ટેબલ, મારું ડસ્ટર ટેબલ ઉપર છે. કોઈ વસ્તુ કે વ્યક્તિ કોઈ સપાટી ઉપર અડીને રહેલી છે તેવું બતાવવા ઓન વપરાય છે. ધેર ઇઝ અ ક્લોક ઓન ધ વોલ, ધેર ઇઝ અ પિક્ચર ઓન ધ વોલ, કોઈ પિક્ચર વોલ ઉપર ચોંટાડેલું હોય બરોબર. નેક્સ્ટ, કોઈ તારીખ, વાર, તહેવાર કે પ્રસંગ માટે પણ ઓન વપરાય છે. તારીખ 10મી ડિસેમ્બર બરોબર, રવિવાર, સોમવાર બરોબર, દિવાળી, ઓન દિવાળી બરોબર. આઈ ગો ટુ માઉન્ટ આબુ ઓન દિવાળી, લગ્નના દિવસો ઓન મેરેજ ડે. નેક્સ્ટ, અવર પર ઉપર થઈને, મેં હમણાં કીધું કે ઓન એટલે પણ ઉપર થાય છે, પણ બે વસ્તુને અડીને છે એ વસ્તુ. જ્યારે અવર એટલે એ વસ્તુ આપણી ઉપર તો છે પણ આપણો અને એનો સંપર્ક નથી થતો બરોબર. ધ ફેન ઇઝ ઓવર ધ હેડ, એટલે કે આપણા માથા ઉપર પંખો છે તો પંખાનો અને આપણા માથાનો સંપર્ક થતો નથી. અમુક વસ્તુ બીજી કોઈ વસ્તુ કે વ્યક્તિની એકદમ ઉપર છવાયેલી છે તેવું બતાવે છે. ધ સ્કાય ઇઝ ઓવર ધ અવર હેડ, ધ ફેન ઇઝ ઓવર અવર હેડ, એમાં આપણે બોલી શકીએ. આકાશ આપણા માથા પર છે. અમુક વસ્તુ કે બીજી કોઈ વસ્તુ કે વ્યક્તિની ઉપર તેને પસાર થાય અથવા ગતિ કરતી હોય ત્યારે વપરાય છે. એટલે કે ધ વોટર ઇઝ ફ્લોઈંગ ઓવર ધ બ્રિજ, એટલે કે વોટર છે, વોટર એટલે
પાણી છે એ બ્રિજ ઉપર થઈને પસાર થઈ રહ્યું છે જે વરસાદની જે સીઝન હોય એટલે કે પાણી છે શું છે તો કે પાણી અત્યારે ગતિ કરી રહ્યું છે ક્રિયા ચાલુ છે તો એવું દર્શાવવા માટે પણ ઓન આપણે ઓવર વપરાય છે કે કોઈ ક્રિયા ચાલુ છે ગતિ કરી રહી છે બરાબર વરસાદની સીઝનમાં પુલ ઉપર પાણી હોય બે બાજુ નદી વહેતી હોય તો પુલ ઉપર પાણી પસાર થતા હોય છે રસ્તા બંધ થઈ જતા હોય છે તો એ ધ વોટર ઇઝ ફ્લોઈંગ ઓવર ધ બ્રિજ થર્ડ જોયું તો આપણે અંડર અંડર એટલે નીચે અંડરનું અવરનું વિરોધી છે અંડર પ્રિપોઝિશન છે ને અવરનું વિરોધી છે આપણે ગુજરાતીમાં કહીએ ઉપરનું વિરોધી નીચે એવી જ રીતે નીચેનું વિરોધી ઉપર ઓકે અપ ડાઉન ડાઉન અપ તો અંડર છે ઈ અવરનું વિરોધી પ્રિપોઝિશન છે એટલે કે વિરોધી નામયોગી અવયવ છે કોઈ વસ્તુ કે વ્યક્તિ કોઈ વસ્તુની નીચે છે તેવું બતાવે છે મેં એક્ઝામ્પલ આપ્યા હતા ધ કાઉ ઇઝ સિટિંગ અંડર ધ ટ્રી માય બેગ ઇઝ અંડર ધ ટેબલ માય બેગ ઇઝ લાઈંગ અંડર ધ ટેબલ યોર ટોયઝ આર અંડર ધ કોટ તારા અથવા તમારા ફરીવાર તારા અથવા તમારા રમકડા પલંગ નીચે છે ક્યાં પડ્યા છે રમકડા પલંગની નીચે તો વિદ્યાર્થી મિત્રો આ સેશન આપણે અહીં કમ્પ્લીટ કરીએ છીએ આ સેશન ના અંત આપણે શું શીખ્યા તો કે ત્રણ પ્રેપોઝિશન શીખ્યા આ પાર્ટ 1 માં ત્રણ પ્રેપોઝિશન શીખ્યા ઓન અવર અંડર ઓન એટલે શું તો કે બે વસ્તુનો સંપર્ક થતો હોય બરાબર કોઈ વસ્તુ એક વસ્તુને અડીને પડેલી હોય કોઈ બેન્ચ ઉપર પડેલી હોય કોઈ દીવાલ ઉપર પડેલી હોય બરાબર દીવાલ ઉપર ચોંટાડેલી હોય તો એને ઓન વપરાય છે જ્યારે અવર એટલે પણ ઉપર થાય છે પણ એ બે વસ્તુનો સંપર્ક નથી હોતો વસ્તુ એની ઉપર હોય છે પણ એનો સંપર્ક નથી હોતો ત્યારે અવર વપરાય છે જ્યારે અંડર અંડર એટલે નીચે જે અવર છે એનું વિરોધી પ્રિપોઝિશન છે અંડર એટલે નીચે મેં એક્ઝામ્પલ તમને આપેલા જ હતા કે કોઈ વસ્તુની નીચે પડેલી છે એવું દર્શાવવા માટે અંડર પ્રેપોઝિશનનો ઉપયોગ થાય છે આ સેશનના અંતે એક વર્કશીટ મોકલવામાં આવશે જેમાં આ ત્રણ પ્રેપોઝિશનના ઉપયોગની ફિલિંગ ધ બ્લેન્ક્સ હશે જે તમારે તમારી CWમાં લખવાની છે વિદ્યાર્થી મિત્રો જે પહેલો લેક્ચર આપણો ગયો એ પણ તમારે CWમાં જ લખવાનો છે એના સ્ક્રીનશોટ પાડીને એક ગ્રામરની બુક બનાવીને આ વસ્તુ પણ તમારે તમારી CWમાં લખવાની છે બે મિનિટ આપું છું જોઈ લો બે સેકન્ડમાં ઓકે તમને આ લેક્ચર સમજાણો હશે વ્યવસ્થિત રીતે તમને આનો ખ્યાલ હશે આગળના પ્રેપોઝિશન આગળના નામયોગી અવયવ છે આપણે પાર્ટ 2 માં જોશું થેન્ક યુ